ટેટોડા ખાતે આવેલી શ્રી રાજારામ ગૌશાળામાં શ્રાવણ માસ દરમિયાન દરરોજ 5000 થી પણ વધુ માટીના શિવલિંગ બનાવી તેની પૂજા કરવામાં આવે છે। ડીસા તાલુકાના ટેટોડા ગામે આવેલી રાજારામ ગૌશાળામાં 5000 થી વધુ પણ ગાયો રહે છે, જેમાં 1000 થી વધુ ગાયો બીમાર અને અશક્ત છે। ત્યારે આ ગૌશાળામાં હોસ્પિટલની પણ સુવિધા છે અને બીમાર ગાયોની વિવિધ સારવારો પણ પૂરી પાડવામાં આવી રહી છે। ગાયોની સેવા સાથે સાથે આ ગૌશાળામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોય છે। કોરોના મહામારી દરમિયાન પણ કોવિડ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું। અત્યારે હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતા શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે શ્રાવણ માસમાં પણ આ ગૌશાળામાં શિવલિંગની પૂજા કરવામાં આવી રહી છે, જેમાં દરરોજ 5000થી પણ વધુ માટીના શિવલિંગ બનાવવામાં આવે છે અને આ શિવલિંગની પૂજા કરવામાં આવી છે। ગૌશાળાના સંચાલકે જણાવ્યું હતું કે આ વખતે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે, એક તરફ કોરોનાની મહામારી તો બીજી તરફ વરસાદ ન આવતા ખેડૂતોમાં પણ ચિંતા છે। ત્યારે વરસાદ આવે અને લોકોની મુશ્કેલી દૂર થાય તે માટે આ પૂજા અર્ચના કરવામાં આવી છે। સુરેશ કલ્ચર, ZS TV, ધાનેરા। હરિઓમ, જય ગૌ માતા। શ્રી રાજારામ ગૌશાળા આશ્રમ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, ગામ ટેટોડા। અહીં આગળ 5500 ગાયો વસે છે અને લોકોના દાનથી ચાલતી આ સંસ્થા છે। ડેલી માટે લોકો આવે છે। અહીંયા બહુ સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલે, ધર્મના કાર્યક્રમો ચાલે છે, જેમાં શ્રાવણ મહિનો છે તો શ્રાવણ મહિનાની અંદર 3500 પૂજા એટલે માટીના લિંગ બનાવી અને ડેલી માટે એની પૂજા કરવી। હવે એની અંદર અમારે શ્રાવણ સુદ એકમથી શ્રાવણ વદ એક અમાવસ્યા સુધી ડેલી માટે પૂજા અહીંયા ચાલશે। આ પૂજાની અંદર 5000 થી 6000 ડેલી માટે શિવલિંગ બનાવવામાં આવશે। દરેક સમાજના લોકો અહીંયા સામેલ થાય છે અને એ દાતાઓ તરફથી થાય છે। ડેલી માટેના 51000 રૂપિયા દાન કરે છે, એની અંદર એના સગા વાલા સંબંધી જમે છે અને અહીંયા પૂજા મહારાજુ મારફત કરવામાં આવે છે, જેના લીધે કરી અને અહીંયા પર્યાવરણ સુધરે, ભગવાનનું આનંદ થાય, જેના લીધે વરસાદ આવે। આવું અમારું માનવું છે કે અહીંયા ભગવાનની પૂજા કરવાથી હાલ દુષ્કાળ વાતાવરણ છે અને અહીંયા ચાલુ કરી ત્યારથી મોડીને દિવસે દિવસે વાતો બંધાયા જાય છે અને મારું માનવું છે કે બે ચાર દિવસ અઠવાડિયા વરસાદ અહીંયા જે ચોક્કસ ભગવાન ઉપર વિશ્વાસ છે, જેને લઈને અહીંયા વરસાદ આવશે અને ગાય માતા બચશે। આવી ધારણાથી અમે અહીંયા આ એક કાર્યક્રમ ચલાવો છો અને લોકો ખૂબ આવે છે, એમને ખૂબ આનંદ થાય છે। જીવનમાં એમને આ પ્રસંગ નથી જોયો એવું લાગે છે। અહીંયા 2 કલાક સુધી પૂજા ચાલે છે, ભગવાનના નામના મંત્રોચ્ચાર ચાલે છે અને આનંદથી લોકો અહીંયા પ્રસાદ લઈ એમના ઘેર જાય છે। ગાય માતા જે કંઈ વધે છે એ ગૌશાળામાં જાય છે, ગાયોના શિષ્ય જીવનમાં જાય છે। એની 500 થી 1000 ગાયો બીમાર છે, લૂલી લંગડી છે। ગુજરાતમાં કદાચ આવી વ્યવસ્થા ન હોય એવી ટેટોડા ગૌશાળામાં મોદી ગાયો માટે વ્યવસ્થા છે। 14 એમ્બ્યુલન્સ ચાલે છે અને દરેક જગ્યાએથી ગાયો આવી આવે છે, લોકો આપે છે અને અમે ખવડાય છે, અમારી જોડે કંઈ નથી, હાલ આ સંસ્થા દેવામાં છે તેમ છતાં પણ ભગવાન ઉપર વિશ્વાસ રાખી અને રેગ્યુલર કાર્યક્રમો ચાલે છે, લોકો આવે છે અને લોકો વતી અમે ચલાવીએ છીએ અને લોકો ખૂબ મદદ કરે છે અને દરેક સમાજ સરકાર બધા અમને મદદ કરે છે અને ગૌ ઉપર જે આસ્થા છે, ગૌ વિશ્વ માતરમ, ગાય આખા વિશ્વની માતા છે, જેના લીધે લોકોની આસ્થા છે અને ગાયની સેવા કરે છે। બોલો ગૌ માતા કી જય।